ગુડી કેવું પડ્યા રિવર રાફ્ટિંગ માં ઊંઘે છે ઓહો ઓહો ये है हमारे कप्तान साहब और ये है हमारे गाइड और ये है हम नंबर ये हम है और ये मैं हूँ, ये हम है और यहाँ हमारी पार्टी चल रही है। મળી જાવ હું સાહેબ કેવું હોય તમારું હા અને હા એમ જેવા થઈ ગયા સાહેબ બુદ્ધિએ પણ લઈ જઈએ એટલે મસ્ત જગ્યા લઈએ મોટામાં મોટા પાણી ના જાય ખરેખર આગળ તો આખું બંધ થઈ જાય ગુડ્ડી મોટું બધું બંધ થઈ જાય સાહેબ તો ફૂલ એન્જોય કરે ટંકા મારતો અડધું તો પાણી જતું રહે ના તો બાપ ના કરાવો હું આવતા એ આયો તેની માણે પકડજો મસ્ત મજા આવી પરિવાર જવાય રિવર રાફ્ટિંગ કરવા માટે રાઇઝિંગ વ્યાસ એડવેન્ચરમાં જતા 9 કિલોમીટર લોબી અને 9 રેપિડવાળા કોર્સ કરેલો 3000 રૂપીસ મજા આવી એના પર રીચ એકદમ ટોટલી એટલે હવે ડાલામ બેહાડ્યા છે ડાલામ બેહીને જવાનું હવે ચાલા ઉપર આવી જશે